महिला पखवाड़िया नी वात करता पहला हूँ वात करीश 18/7/2014 नी जे दिवसे आखा राज्य नी महिला सुरक्षा समिति नी एक मीटिंग थई हती जेमा माननीय मुख्यमंत्री श्रीए एना उद्घाटन कर्या हता अने आखा दिवस बहनों ने सूचना आपी थी कि कई रीते महिलाओं की सुरक्षा करवी जोईए। तेज दिवसे माननीय मुख्यमंत्री श्री एनाउंस करेल हता कि अमे आज फोकस छे आ फोकस अमे पखवाड़िया माटे शुरू करीश अने त्यारे नक्की थया हता कि 1 अगस्त थी 15 अगस्त सुधी जुदा जुदा डिपार्टमेंट्स एनजीओ बधा मळीने महिलाओनी सुरक्षा माटे कई रीते अवेरनेस करवानी अने कई रीते काम करवानुं आ नक्की थया हता। एना उद्घाटन 31/7/14 ना रोज मुख्यमंत्री श्री करेल एना पुलिस ना पण अमुक रोल हता। पुलिसे ज्यारे उद्घाटन थया हता ते दिवसे गांधीनगर मां परेड करावी हती। आ परेड मां कमांडर पण महिला अधिकारी हती जेमां जे पार्टिसिपेंट हता आ पण महिला पुलिस महिला होमगार्ड्स अने जे महिला अने स्कूल नी छोकरीओ आ बधा एने पार्टिसिपेट कर्या हता अने आ लोकोए बीजा प्रदर्शन पण कर्या हता। तो स्टार्टिंग थी ज एवा मेसेज अमे आपवाना हता कि महिला हवे एक्टिवली पार्टिसिपेट करशे अने सशक्तिकरण में भाग लेशे। एना सिवाय अमे आखा पखवाड़िया में जे कैम्पेन मटेरियल छे महिला सशक्तिकरण जे कैम्पेन मटेरियल छे एनी एक यादी तैयार करी हती। एमा डीवीडी सीडी पेम्पलेट्स पोस्टर्स बधा अमे दरेक पुलिस स्टेशन एनजीओ अने स्कूल अने कॉलेज में वितरण करेला हता जेनाथी वधारे ने वधारे पुलिसना जे कायदाओ छे जे महिलाओनी रक्षा करे छे एनी बधाने जानकारी मळे अने आ लोको ज्यारे जरूर पड़े त्यारे पुलिसनी मदद लई शके। एना सिवाय एक तारीख 12/8/14 ना रोज आखा दिवस आ जे दिवस हता सलामती दिवस हता अने एमा पुलिस अधिकारीओए पुलिस स्टेशनना कर्मचारीओए जुदा जुदा प्रोग्राम करेला हता अने जे व्यक्तिओए पुलिस अधिकारीओ अथवा बहनोए जे सलामती माटे सारा काम कर्या हता एने पण प्रोत्साहन करवानो कार्यक्रम राखवामां आवेल हता। जी जी आ तो खूब सारी बात है कि एक वर्कशॉप माथी जारे आपना माननीय मुख्यमंत्री ने एक विचार आव्यो अने आटलू सरस कार्य थयु ए खूब सरस बात थी कहेवाय। आजे आपनी साथे एक दर्शक मित्र जोड़ाया छे रामभाई भरवाड़ अमदावाद थी। जी रामभाई आपनो स्वागत छे आपनो प्रश्न पूछो। हां मारे बेन जाणवुं तो जरा जी निगम अमे पण निगम साथे संकळायेला छीए। जी हूँ विश्वभारती एनजीओ ना प्रेसिडेंट तरीके बोलू छू। जी जी અને નિગમ કઈ કઈ જાતની તાલીમો આપે છે? જી અને ઘર દીવડા યોજનાની અંદર નિગમ શું કાર્ય કરે છે અને એની લોન કેવી રીતે મળી શકે? કઈ યોજના? ઘર દીવડા ઓકે ઓકે હા ઘર દીવડાની યોજના વિશે મારે માહિતી જાણવી છે। જી એના ફોર્મ ક્યાંથી મળે અને આમાં કેવી રીતે એપ્લાય થવાનું કેવી રીતે લોન અપાવે છે અમને? જી એ મારે જાણવું છે અને એક મારે પ્રદર્શનોનું જાણવું છે અમારે એમાં નિગમનું મેમ્બર થવું હોય તો કેવી રીતે થાય? જી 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 એટલું મારે જાણવું છે જરા। જી જી અનુરાધા મેડમ આપ જણાવો અમને। યોજના હેઠળ જે વિવિધ પ્રકારની તાલીમો આપવામાં આવે છે એમાં ટેલરિંગ કટિંગ ડ્રેસ મેકિંગ પછી બ્લોક પ્રિન્ટિંગ મશીન એમ્બ્રોઇડરી ખાટલી ભરત મહેંદી ડિઝાઇન ઇસ્ત્રી મિક્સર ગેસ ફ્રીજ ઘરઘંટી પંખા એ બધા સાધનોનું રિપેરિંગ એવી અનેક યોજનાઓ હેઠળ આપણે તાલીમ આપી શકીએ છીએ। અને એ સિવાયનો પણ કોઈ નવો વિષય હોય તો નિગમ એને બોર્ડમાં મૂકી અને મંજૂર કરાવીને એ કોર્સ ચાલુ કરી શકીએ છીએ। એટલે જેમ આ વર્ષે આપણે નવો નર્સિંગ આસિસ્ટન્ટનો કોર્સ ચાલુ કરેલો છે બેકરીનો કોર્સ ચાલુ કરવાની આપણે તૈયારી કરીએ છીએ તો એવા બધા નવા કોર્સ આપણે ઇન્ટ્રોડ્યુસ પણ કરી શકીએ છીએ। બીજો પ્રશ્ન તમે મને ઘરદીવડાની લોન માટે પૂછ્યો છે તો ઘરદીવડાની લોન માટે એના ફોર્મ્સ નિગમમાંથી પણ અવેલેબલ છે અને ફિલ્ડ ઓફિસર પાસેથી પણ મળી શકે છે। મહિલા આર્થિક વિકાસ નિગમના ફોન નંબર ઉપર ફોન કરવાથી અથવા ગાંધીનગર ઓફિસેથી ફોર્મ મેળવી શકાય છે અને એને અનુસાંગિક બધા જે પુરાવા બીડવાના હોય છે એ બીડવા પછી એને ફોર્મ્સને અમે લોન ફોર્મ્સને અમે બેંકમાં મોકલી આપીએ છીએ અને મંજૂર થાય પછી એમાંથી સબસિડી આપણે આપીએ છીએ।
જી, અને એના માટે કોઈ પ્રોસિજર હોય છે? આ જે ઘર દીવડાની લોન યોજના છે આપની જે નિગમની, એના માટે આખી પ્રક્રિયા કઈ રીતની હોય છે કે કઈ વ્યક્તિઓ, કઈ મહિલાઓ, ખાસ કરીને મહિલાઓ માટે જ છે આ, એમાં એ વિશે અમારા દર્શક મિત્રોને થોડી વિગત જણાવો. મુખ્યત્વે આપણું જ્યારે ઘર દીવડાની લોન આપીએ છીએ ત્યારે આવક, ઓછી આવક, જે ખાસ કરીને જે બીપીએલ કાર્ડ હોલ્ડર હોય અથવા તો 36,000 કરતા નીચી આવક ધરાવતા હોય એવી બહેનોને આપણે પ્રથમ પસંદગી આપીએ છીએ. એમની જ પાસેથી મુખ્યત્વે એમની જ લોન અરજીઓ આપણે ફોરવર્ડ કરીએ છીએ. અને એમાં ખાસ કરીને વિકલાંગ હોય કે બીજી કોઈ રીતે એસસી એસટી હોય, ઓબીસી હોય, એ બધાને સ્પેશિયલ સબસિડી આપીએ છીએ, વધારાની સબસિડી આપીએ છીએ. અને એમણે એની સાથે અમુક પ્રકારના ડોક્યુમેન્ટ્સ જોડવાના હોય છે. જ્યારે પણ આ પ્રકારની કોઈ પણ અરજી આવે છે તો એની સાથે અમને ઉંમરનો દાખલો ભરવો પડે છે, આવકનો દાખલો આપવો પડે, પછી અમને તાલીમ, માની લો કે કોઈક વસ્તુની લીધી છે, ઇસ્ત્રી રિપેર કરવાની કે મશીન કે ઘરઘંટી રિપેર કરવાની તાલીમ લીધી છે, તો એના અંગેનું પ્રમાણપત્ર અમને જોઈએ, એમના રેશન કાર્ડની ઝેરોક્સ નકલ જોઈએ, અથવા તો એમના ઇલેક્ટ્રિક બિલના નકલ જોઈએ છે, વાર્ષિક આવકનો દાખલો જોઈએ છે, થોડા કોટેશન્સ જોઈએ, અને જે વસ્તુ ખરીદવી છે એના, એ બધી વસ્તુઓ જોઈએ છે. તો અમે સમજૂતી આપી દઈએ છીએ. જ્યારે પણ વ્યક્તિ અમારી પાસે ફોર્મ લેવા માટે આવે ત્યારે એમને પૂરું એક્સપ્લેન કરી દઈએ છીએ. અને જો સંસ્થા ઈચ્છતી હોય તો સંસ્થાને પણ રૂબરૂ આવેથી અમે આનો ખુલાસો કરી શકીએ, એમને સ્પષ્ટતા આપી શકીએ કે અમને શું શું કરવાનું છે. તે એ ગમે ત્યારે નિગમની કચેરીનો સંપર્ક કરી શકે છે. જી, આ તો ખૂબ જ સરસ યોજના છે અને આવી ઘણી બધી યોજનાઓ ચાલે છે મહિલા આર્થિક નિગમમાં. આ વિશે આપણે ઘણું બધું જાણીશું, પરંતુ અત્યારે સમય થયો છે એક નાનકડા વિરામનો.